લેકર ગુજરાત તાજા અને તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર ગુજરાતીઓ માટે આવ્યા ખુશખબર મુખ્યમંત્રીએ કરી મોટી જાહેરાત અને સીધા 40,000 નો વધારો પીએમ મોદી સરકારનો રાતોરાત મોટો નિર્ણયના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો કારણ કે રોજના તાજા ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુ ને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો હવે મોદી સરકારે લીધો મોટો નિર્ણય G20માં સામેલ થવા અમેરિકન રાષ્ટ્રપતિ જો બાઇડન ભારતની મુલાકાત પહેલા સરકારે મોટો નિર્ણય લીધો છે સરકારે બદામ કઠોળ અને અન્ય યુએસ આવશ્યક ચીજવસ્તુ પરના ટેરિફમાં ઘટાડો કર્યો છે સરકારના આ નિર્ણયથી સામાન્ય લોકોને ઘણી રાહત મળવાની આશા છે ધારો કે બદામનું સૌથી વધુ ઉત્પાદન અમેરિકામાં થાય છે અને ભારત અને કેલિફોર્નિયા બદામના સૌથી મોટા ખરીદદારો છે જેમાં મિત્રો તમને જણાવી દઈએ કે આવી સ્થિતિમાં જ્યારે બદામ પરના ટેરિફમાં ઘટાડો થશે ત્યારે ભારતમાં અમેરિકન બદામ વધુ સસ્તી થઈ શકે છે સરકારનો આ નિર્ણય એવા સમય આવ્યો છે જ્યારે અમેરિકન રાષ્ટ્રપતિ જો બાઇડન પાસે G20 બેઠકમાં ભાગ લેવા માટે ભારતમાં આવવામાં વધુ 2 દિવસ સમય બાકી છે અમેરિકાના રાષ્ટ્રપતિ લગભગ 3 દિવસ દિલ્હીમાં રોકાશે એટલું જ નહીં મિત્રો અમેરિકન બદામ ઉપરાંત ભારતમાં સરકારે સૌથી વધુ ઉપયોગમાં લેવાતી કઠોળ પરની કસ્ટમ ડ્યુટી નાબૂદ કરી છે બદામ પછી સૌથી વધુ કઠોળ અમેરિકાથી ભારતમાં આવે છે આવી સ્થિતિમાં કસ્ટમ ડ્યુટી દૂર કરવી એ ભારતની સામાન્ય જનતા માટે રાહતનો વિષય છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જૂનમાં તેમની યુએસ મુલાકાત દરમિયાન જાહેરાત કરી હતી કે તેઓ કઠોળ સહિત યુએસ ઉત્પાદન પરનો કસ્ટમ ડ્યુટી નાબૂદ કરશે જે બાદમાં બદામ અખરોટ અને અમેરિકન કઠોળનો સમાવેશ થાય છે વધારામાં પ્રાપ્ત થતી વિગત મુજબ કેલિફોર્નિયાના બદામ બોર્ડે એક નિવેદનમાં ભારતના નિર્ણયને આવકાર્યો છે એબીસીએ જણાવ્યું હતું કે ભારતમાં મોકલવામાં આવતી બદામ પરની આયાત ડ્યુટી હવે છીપવાની બદામ પ્રતિ કિલો ₹35 અને ઉત્તમ ગુણવત્તાવાળી બદામ પર પ્રતિ કિલો ₹100 હશે ભારતે યુએસ બદામ પર લાગુ ટેરિફને ઘટાડીને ₹41 પ્રતિ કિલો અને સારી ગુણવત્તાવાળી બદામ માટે પ્રતિ કિલો ₹120 કરી દીધી છે તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર અને ગુજરાતીઓ માટે ખુશખબર 10 સપ્ટેમ્બરથી રાજકોટનું હીરાસર એરપોર્ટ શરૂ થઈ જશે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ રાજકોટથી 31 કિલોમીટર દૂર આવેલું છે અહીં પહોંચવા માટે એસટી વિભાગ દ્વારા ઇલેક્ટ્રિક બસ શરૂ કરાશે જેનું ભાડું ₹100 નક્કી કરવામાં આવ્યું છે જોકે ટેક્સી એસોસિએશને એરપોર્ટ પહોંચવા માટે ₹2,000 ભાડું નક્કી કર્યું છે એસટી વિભાગના આ નિર્ણયથી લોકોને મોટી રાહત મળશે એરપોર્ટ માટેની બસ રાજકોટની બસ સ્ટોપથી મળશે હવે ખિસ્સાને છલોછલ કરતા સમાચાર પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીએ ધારાસભ્યોના પગારમાં ₹40,000 વધારો કરવાની જાહેરાત કરી છે મમતાએ વિધાનસભામાં કહ્યું કે મારા પગારમાં કોઈ વધારો કર્યો નથી કારણ હું લાંબા સમયથી કોઈ પ્રકારનો પગાર લઈ રહી નથી ધારાસભ્યોનો માસિક પગાર ₹81,000 પ્રતિમાસથી વધારીને ₹1.21 લાખ પ્રતિમાસ થશે મંત્રીઓનો માસિક પગાર ₹1.10 લાખ પ્રતિમાસથી વધીને ₹1.50 લાખ પ્રતિમાસ થશે આ ઉપરાંત એમપીના સીએમએ ભોપાલના કાર્યક્રમમાં જાહેરાત કરી હતી જે મુજબ હવે એમપીમાં દીનદયાળ રસોઈ દ્વારા તમામ જરૂરિયાતમંદ લોકોને માત્ર ₹5માં ભરપેટ ભોજન મળશે સીએમએ કહ્યું કે અત્યાર સુધી આ ભોજનના ₹10 પ્રતિ થાળીના ભાવે મળતું હતું જે હવે ₹5માં મળશે